Hello friends, welcome to our lecture series. I am Prakash Virja and now the question number 4 and 5 mark question છે એન્ગ્યુલર મોમેન્ટમ ઓપરેટર કે આપણે એન્ગ્યુલર મોમેન્ટમ કોણીય વેગમાન માટેના ઓપરેટરો શોધવાના છે L of x, L of y અને L of z. રેડી? તો એન્ગ્યુલર મોમેન્ટમ is a vector given by એને સદિશ સ્વરૂપે લખવું હોય તો L is equal to x into p અથવા x cross p જ્યાં વેર x શું છે પોઝિશન વેક્ટર છે અને p છે મોમેન્ટમ વેક્ટર કમ્પોનન્ટ્સ વિથ કમ્પોનન્ટ્સ આપણે લેવાના છે તો L of x ડાયરેક્શન માટેનું એન્ગ્યુલર મોમેન્ટમ શું છે તો યાદ રાખવાનું કે જે ડાયરેક્શન હોય એના સિવાયના ડાયરેક્શન લેવાના થશે તો y into p of x minus z into p of y રેડી x ડાયરેક્શન માટે છે y ડાયરેક્શન માટે લીધું હોય તો z into px minus x into pz અને L of z તો x into py minus y into px. Equation number 1. Their differential operator from are obtained by setting. હવે યાદ રાખજો મોમેન્ટમ ઓપરેટર માટેનું જે ઇક્વેશન છે p is equal to minus ih cut delta અથવા આપણે કઈ ડાયવર્જન્ટ કહી છે કે del upon del x plus del upon del y plus del upon del y થ્રી ડાયરેક્શન માટેનું ડેલ્ટા છે તો આ યાદ રાખજો એક માર્કમાં ઘણી વખત પૂછાય છે કે મોમેન્ટમ ઓપરેટર માટેનું ઇક્વેશન શું છે એન્ગ્યુલર મોમેન્ટમ નહીં ખાલી મોમેન્ટમની વાત થાય છે તો p is equal to minus ih cut into delta and the corresponding expression in spherical polar coordinate are given by હવે સ્ફેરિકલ પોલાર કોર્ડિનેટ આપણે લેવાના છે કે કયા કોર્ડિનેટ જે આપણે ક્વોન્ટમ મિકેનિક્સમાં સેકન્ડ યુનિટમાં આપણે જોયું હતું r થીટા અને ફાઈ છે તો એ આપણે અહીં લેવાના છે તો L of x is equal to minus ih cut હવે x ડાયરેક્શન માટેના ડાયવર્જન્ટ ડેલ્ટા આપણે લઈ તો y into del upon del z અને z into del upon del y is equal to ih cut sin phi into del upon del theta plus cot theta into cos phi into del upon del phi આ યાદ રાખવાના છે પોલાર કોર્ડિનેટો ખાસ કારણ કે એના વગર આગળના દાખલા થશે ને એની વેલ્યુ મૂકવાની થશે del y upon y into del upon del z minus z into del upon del y is equal to sin phi into del upon del theta plus cot theta into cos phi into del upon del phi આની કેલ્ક્યુલેશન છે પણ એ જ આપણે 3 પેજની છે તો 3 પેજની કેલ્ક્યુલેશન આમાં લખવા જશે તો ક્વેશ્ચન અધૂરો રહી જશે એના કરતાં ડાયરેક્ટ ટર્મ યાદ રાખવું સારું રેડી નકર આપણે નિશ્ચયની રીતે આ કેલ્ક્યુલેશન થઈ શકે છે r થીટા અને ફાઈ તમે મૂકતા જાઓ ડાયવર્જન્ટ મૂકતા જાઓ તો આ કેલ્ક્યુલેશન તમને મળી જશે L of x ની પણ એ મેં આમાં લખેલી છે નહીં કારણ કે એની 3 પેજની ગણતરી થઈ જાય 3 કોર્ડિનેટ તમે કરવા જાઓ તો ક્વેશ્ચન લેન્થી થઈ જાય તો પૂરો પણ થાય નહીં બીકોઝ આની જ વેલ્યુ આપણે ઇમ્પોર્ટન્ટ છે એની કેલ્ક્યુલેશન દર્શાવવી જરૂરી છે નહીં ત્યારબાદ આપણે જોઈએ L of y is equal to minus ih cut z into del upon del x minus x into del upon del z is equal to ih cut minus cos theta del upon del theta plus cot theta into sin phi del upon del phi અને L of z માટેનું આપણે લેવાનું છે તો minus ih cut x into del upon del y minus y into del upon del x is equal to minus ih cut ખાસ યાદ રાખજો અને એક જ વેલ્યુ માઇનસ છે બાકી બધાની પ્લસ મળશે માઇનસ ih cut del upon del phi શોર્ટ છે L of z ની L of y ની આટલી L of z ની આટલી આ કેલ્ક્યુલેશન છે જે આપણે 3 પેજની લખેલી છે ડાયરેક્ટ આપણે અહીંયા લખેલી છે રેડી હવે આગળ જોઈએ the square of the angular momentum vector L square is equal to Lx square plus Ly square plus Lz square. Equation number 3 can be expressed in terms of operator of x and putting equation 1. Equation 1 માં આપણે મૂકવાના છે તો equation 1 માં આપણે મૂકતા જાવ તો L square is equal to equation 1 આપણી પાસે શું હતો જે equation 1 હતા એમાં આપણે મૂકતા જઈ L of x જગ્યાએ આપણે મૂકવાના છે x and putting equation 1 express x જ આપણે ટર્મ મૂકવાના છે તો L square Lx ની જગ્યાએ શું આવશે x square p square minus x into p square plus ih cut into x
ઇન્ટુ પી. ઇક્વેશન નંબર 4 આપણે એક્સ ડાયરેક્શન માટેની જરૂર છે, વાય અને ઝેડ ને લીધા નથી. હવે પી ઇઝ ઇક્વલ ટુ શું છે આપણે મળેલા છે માઇનસ આઈ એચ ડેલ્ટા. વી ઓબ્ઝર્વ ધેટ એક્સ ઇન્ટુ પી, તો પી ની વેલ્યુ મૂકી દો અહીંયા. પી ની વેલ્યુ શું છે આઈ એચ કટ. આઈ એચ કટ ડાયવર્જન આપણે અંદર લખ્યા છે અને આર આર મલ્ટીપલને ડિવાઇડેડ કર્યા છે. ઓકે, તો x ઇન્ટુ પી ની જગ્યાએ મૂકેલા છે આઈ એચ કટ ડેલ્ટા આર આર મલ્ટીપ્લાય ડિવાઇડેડ કરેલા છે ને x તો એમને એમ છે. તો હવે આગળ જો આઈ એચ કટ આર, આઈ એચ કટ આર અને x ડાયરેક્શન માટેનું ડાયવર્જન છે એટલે ડેલ ઇન્ટુ ડેલ આર, ડેલ અપોન ડેલ આર. ઇક્વેશન નંબર 5. Therefore, equation 4 may be we write as L square is equal to h cut square r square divergence square plus હવે x સ્ક્વેર p સ્ક્વેર ની જગ્યાએ આપણે આ વેલ્યુ મૂકવાની છે. કઈ વેલ્યુ અહીંયા જે આપેલી છે ઇક્વેશન 5 ની વેલ્યુ આપણે xp જ્યાં દેખાય છે એની જગ્યાએ મૂકવાના છે. તો xp x સ્ક્વેર p સ્ક્વેર ની જગ્યાએ મૂકી દો. જો માઇનસ આઈ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ -1, બટ માઇનસ આઈ સ્ક્વેર ઇઝ 1 છે એટલે અહીંયા આઈ લખેલા છે નહીં, એટલે સીધા આ h કટ સ્ક્વેર આર સ્ક્વેર અને ડાયવર્જન્સ સ્ક્વેર. પછી આનો ટર્મનો વારો છે માઇનસ એક્સ ઇન્ટુ પી સ્ક્વેર. હવે એક્સ ઇન્ટુ પી ઇઝ ઇક્વલ ટુ શું છે આઈ એચ કટ માઇનસ આઈ એચ કટ આર ઇન્ટુ ડેલ અપોન ડેલ આર છે. તેની જગ્યાએ શું આવશે એચ કટ સ્ક્વેર આર ડેલ અપોન આર નો વર્ગ. અહીંયા માઇનસ માઇનસ પ્લસ બીકોઝ માઇનસ આઈ નો સ્ક્વેર છે. રેડી, બ્રેકેટની બહાર સ્ક્વેર હોય ને બ્રેકેટની અંદર સ્ક્વેર હોય, બંનેના અલગ અલગ જવાબ આવશે. એટલે માઇનસ માઇનસ પ્લસ એચ સ્ક્વેર આર અપોન ડેલ આર નો સ્ક્વેર ને આઈ એચ કટ એક્સ ઇન્ટુ પી. તો આઈ એચ કટ એમ નામ છે ને એક્સ ઇન્ટુ પી ની જગ્યાએ શું આવશે આઈ એચ કટ માઇનસ આઈ એચ કટ આર ઇન્ટુ ડેલ અપોન ડેલ આર. પછી આઈ સ્ક્વેર અને આઈ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ -1, પણ એક પ્લસ છે ને એક માઇનસ એટલે એની માઇનસ નિશાની માઇનસ પ્લસ માઇનસ અને ઓલાની માઇનસ માઇનસ પ્લસ. પ્લસ આવી ગયા h ઇન્ટુ h એટલે h કટ સ્ક્વેર x ઇન્ટુ પછી h કટ સ્ક્વેર r ઇન્ટુ ડેલ અપોન ડેલ આર. ઇક્વેશન તમને મળી ગયું. પહેલા શું કર્યું આ ઇક્વેશનની વેલ્યુ આમાં મૂકી પછી એની કેલ્ક્યુલેશન કરીને તમને ઇક્વેશન નંબર 6 મળ્યું છે. રેડી, એલ સ્ક્વેર h કટ સ્ક્વેર કોમન કાઢ્યા છે આર સ્ક્વેર ડાયવર્જન્સ સ્ક્વેર માઇનસ ડેલ અપોન ડેલ આર સ્ક્વેર ડેલ અપોન ડેલ આર. ઇક્વેશન નંબર 6 કોમન કાઢેલા છે. અથવા તમે આ પણ રીતે લખી શકો ડાયવર્જન્ટ ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર સ્ક્વેર ડેલ અપોન ડેલ આર સ્ક્વેર ઇન્ટુ ડેલ અપોન ડેલ આર માઇનસ 1 અપોન એચ કટ સ્ક્વેર આર સ્ક્વેર ઇન્ટુ એલ સ્ક્વેર. અહીંયા ડાયવર્જન્ટને કરતા કરો તો એ રીતે બને, પણ આપણે ગમે એક યાદ રાખવાનું છે એલ સ્ક્વેર વાળું યાદ રાખવાનું છે બીકોઝ આપણે એન્ગ્યુલર મોમેન્ટમનું ઇક્વેશન લેવાનું છે. ડેલ સ્ક્વેરની જરૂર છે નહીં, આ ઇક્વેશન યાદ રાખવાનું છે. ઓકે, since the expression for divergence square in spherical polar coordinates is given by divergence square is equal to 1 upon r square del upon del r square del upon del r plus 1 upon r square. હવે spherical coordinate એડ કરવાના છે sin theta del upon del theta sin theta r ની જગ્યાએ sin theta એડ કરવાના છે જ્યાં જ્યાં તમને r દેખાય અહીંયા sin theta into 1 upon del theta plus 1 upon r square sin theta into del square del phi square. ઇક્વેશન 6 ઉપરથી પુટ ઇન ઇક્વેશન 8 ઇન ઇક્વેશન 6 માં મૂકવાના છે. જે ઇક્વેશન તમને 6 દેખાય એ 8 ડીઆઈ 6 માં મૂકવાના છે. તો l સ્ક્વેર માઇનસ h કટ સ્ક્વેર r સ્ક્વેર એમ નામ રાખી દઈ અને ડેલ સ્ક્વેર ની જગ્યાએ મૂકતા જાઓ આખે આખું ટર્મ, તો તમને એ ઇક્વેશન 9 શું મળશે માઇનસ h કટ સ્ક્વેર ઇન બ્રેકેટ 1 અપોન sin થીટા del upon del theta sin theta into del upon del theta plus 1 upon sin over theta into del square del phi square. ઇક્વેશન નંબર 9 જે એન્ગ્યુલર મોમેન્ટમ ઓપરેટરનું ઇક્વેશન છે. તો ડાયરેક્ટ તમે લખી શકો છો, આ ઇક્વેશન લખવાની જરૂર છે નહીં. રેડી, પણ અહીં લખવાનું કે આપણે સ્પેરિકલ પોલાર કોઓર્ડિનેટ એડ કરતા ડાયવર્જન્ટની જગ્યાએ એટલે તમને એલ સ્ક્વેર ઉપરથી સીધું ઇક્વેશન તમને 9 મળી શકે, 8 ની જરૂર છે નહીં. ઓકે, સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.